ખેડા જિલ્લાના કપડવંજમાં આવેલા ભૂંગડિયા ગ્રામ પંચાયતના નવીન મકાનનું ઉદ્ઘાટન અને લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભારત સરકારના સંચાર મંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણના વ્રદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કપડવંજ તાલુકામાં આવેલા ભૂંગડિયા ગ્રામ પંચાયતનું નવીન મકાન 18 લાખના ખર્ચે તૈયાર થયેલ છે, જેનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ પ્રસંગમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ભૂંગડિયા ગ્રામ પંચાયત મકાનના ઉદ્ઘાટન અર્થે ભારત સરકારના સંચાર મંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણના વ્રદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમમાં કપડવંજ તાલુકાના ધારાસભ્ય રાજેશ ઝાલા, અજય ભટ્ટ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ મધુબેન ડી સોલંકી મંત્રી, ખેડા જિલ્લા જયેશ પટેલ ડિરેક્ટર અમૂલ ડેરી, કનુભાઈ ડાભી પૂર્વ ધારાસભ્ય, ધૂળસિંહ સોલંકી કપડવંજ તાલુકા ભાજપ પ્રમુખ, રાજુભાઈ પટેલ પ્રભારી કપડવંજ તાલુકા પંચાયત, ધવલ પટેલ ભાજપ મંત્રી, ચેતનાબેન રમેશભાઈ સોલંકી સરપંચ, કીર્તન પરીખ માર્ગ અને મકાન વિભાગના અધિકારી તેમજ એપીએમસીના ચેરમેન નિલેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પંચાયત ઉદ્ઘાટન પ્રસંગે ભૂંગડિયા ગ્રામ પંચાયત 18 લાખના ખર્ચે તૈયાર થયેલ હોય, જેનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, ત્યારે ગામમાં શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો પણ જોડાયા હતા. ઉપરાંત અધિકારી અને પદાધિકારીઓ પણ જોવા મળ્યા હતા. આમ કપડવંજ તાલુકામાં આવેલી ભૂંગડિયા ગ્રામ પંચાયત 18 લાખના ખર્ચે તૈયાર થયેલ પંચાયત ઘરનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકાના ભૂંગડિયા ગામે નવીન ગ્રામ પંચાયતના લોકાર્પણના પ્રસંગે મારી સાથે આ વિસ્તારના અગ્રણી યુવાન ધારાસભ્ય શ્રી રાજેશભાઈ, સાથે સાથે આ વિસ્તારના અગ્રણી દુધભાઈ અને સૌ સાથીઓની ઉપસ્થિતિમાં આજે આ રૂપિયા 18 લાખના ખર્ચે તૈયાર થયેલ નવીન પંચાયત ઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ સાથે ગામજનોની અત્યંત જરૂરી એવી આ પંચાયતનું મકાન ઘણા વર્ષોથી પેન્ડિંગ પણ હતું અને આ મકાનનું વાતમુહૂર્ત પણ અમે જ કરેલું, આજે એનું લોકાર્પણ કરી રહ્યા છીએ. ગામજનોનો ઉત્સાહ અને ઉમંગ આપ સૌ જોઈ રહ્યા છો અને ગામજનો માટે આ નવીન મકાન મળતા ગામની સમસ્યાઓ અને ગામસ્તરે જોડાશે અને આજના શુભ દિને પહેલી મે એટલે ગુજરાતના સ્થાપના દિને ભૂંગડિયા ગામને આ નવીન ગ્રામ પંચાયતનું મકાનનું લોકાર્પણ કરતા ગામજનોને અમે સૌ આનંદ અનુભવ્યો છે. એટલે ખૂબ સુંદર આધુનિક સુવિધાવાળું પંચાયત ઘર સરકારશ્રીની યોજનામાંથી 18 લાખના ખર્ચે તૈયાર થયું છે, ત્યારે સમગ્ર ગ્રામ પંચાયતની ટીમ અને સમગ્ર ગ્રામજનોને હું અભિનંદન આપું છું. કપડવંજ તાલુકાની વાત કરીએ, કપડવંજ તાલુકાના નાનામાં નાનું ગામ વિકાસથી વંચિત ના રહી જાય એ માટેની આપણા સાંસદશ્રીએ ખૂબ ચિંતા કરી અગાઉના વર્ષોમાં પણ અને હાલ પણ કરી રહ્યા અને એનું પરિણામ પણ આપણે સૌએ વિધાનસભાની અંદર જોયું. કપડવંજની અંદર પાણીના પ્રશ્નોની વાત હોય, રોડ રસ્તા લાઇટનો પ્રશ્ન હોય તો સતત સાહેબ કપડવંજ તાલુકાની ચિંતા કરતા અને ચૂંટણી પ્રવાસ દરમિયાન જ્યારે જ્યારે જે જે ગામમાં ગયો છું તેઓ અમને જો જઈએ એટલે આગેવાનો દ્વારા જાણવા મળતું કે આ રસ્તો સાહેબને અમે મળવા ગયા, સાહેબે કરાયો, અહીંયા પાણીનો પ્રશ્ન હતો એટલે સાહેબે ખૂબ ચિંતા કરી છે અને આવનારા સમયમાં પણ કરવાના છે. ત્યારે સૌથી મોટો પ્રશ્ન હતો આપણા કપડવંજ તાલુકાના 57 ગામોનો પાણીનો પ્રશ્ન. સાહેબે અંગત રસ લઈ અને આ ગામડાઓનું સર્વે કરાવી, પ્લાન એસ્ટિમેટ તૈયાર કરાવી, સરકારશ્રીમાં દરખાસ્ત કરાવી હતી અને આજે આ કપડવંજ તાલુકાના 57 ગામોની અંદર પાણીનો પ્રશ્નનો કાયમી નિરાકરણ માટે 852 કરોડનું બજેટ સરકારમાંથી મંજૂર કરાયું છે. ત્યારે 22 લાખના ખર્ચે એ પણ આપણા સાહેબના હસ્તે થયેલું. ત્યાર પછી આ પંચાયત 18 લાખનો જે જયારે મંજૂર કરવાનો હતો ત્યારે સાહેબે એમ કીધું, ગુરસિંહભાઈ આ પંચાયત 14 લાખમાં કશું થશે નહીં, પણ નવી ડિઝાઇન પસંદ કરો અને હું ડીડીઓ સાહેબને કહું અને ડીડીઓ સાહેબને કહીને એમને જિલ્લા પંચાયતમાં 115માં ખર્ચો ભરાઈ એના ડિઝાઇન સાહેબે બનાવરાયેલી સ્પેશિયલ કેસની અંદર અને એ એના સાહેબના પ્રતાપે આજે આ ડિઝાઇનની આપણે આખા કપડવંજ તાલુકામાં આવી પંચાયતો નરસિંહપુર
નિર્માલી અરે સિંગાલી અને ભૂંગરિયા આવી ત્રણ પંચાયતો સાહેબના હસ્તે આ સ્પેશિયલ ડિઝાઇનમાં તૈયાર થયેલી બરોબર. ત્યાર પછી રસ્તાની કોઈ